नमस्कार, वंदे मातरम। हूँ मोहनत मीरा, श्री वशिष्ठ विद्यालय में धोरण 4 में अभ्यास कराऊँ छू। तो आज आप जोए हिंदी में चैप्टर 1 वर्णमाला। वर्णमाला में आज आप शीखीशू स्वर। तो स्वर नो उच्चार करता शीखीए, एने क्रमबद्ध याद रखता शीखीए, एने हिंदी में कई रीते लखाय एना वर्णमाला पर शुरू थता शब्द अने गुजराती में कई रीते लखाय ते पण आपणे ध्यान थी जोईशुं। तो जोईए आजे चैप्टर 2 वर्णमाला। वर्णमाला में व्यंजन, तो सौथी पहला छे व्यंजन क। क से कमल, कमल एटले कमळ। तो आ कमळनुं फूल छे ने विद्यार्थी मित्रो, ते कादवमां खीले छे तो पण एना रूप अने रंग केटला सरस छे। ख से खटिया, खटिया एटले खाटलो। तो बाळ मित्रो, खाटलो पण बधाना घरे હોય જ છે, બરાબર? ખાટલો પણ બધાએ જોયો છે। ત્યાર પછી જોઈએ તો ગ સે ગમલા, ગમલા એટલે કુંડું। કુંડામાં ઘણા બધા બાળ મિત્રો સરસ મજાના ફૂલ છોડ વાવે છે, બરાબર ને? ત્યાર પછી જોઈએ તો ગ સે ઘર, ઘર એટલે ઘર। આપણે જોઈએ અત્યારે કોરોનાનું સૂત્ર કે ઘરમાં રહીએ, સુરક્ષિત રહીએ, બરાબર ને? તો ઘર એ આપણી સુરક્ષાનો એક હેતુ છે, બરાબર? આપણી સુરક્ષાની જગ્યા છે। ત્યાર પછી છે ચ સે ચરખા, ચરખા એટલે રેટિયો। તો તમને ખબર છે બાળ મિત્રો, આ રેટિયો નામ સાંભળતા જ આપને સૌ પ્રથમ કોની યાદ આવે છે? ગાંધીજીની। ત્યાર પછી જોઈએ તો છ સે છાતા, છાતા એટલે છત્રી। છત્રીનો ઉપયોગ આપણે ચોમાસાની ઋતુમાં કરીએ છીએ, છત્રી આપણને વરસાદથી બચાવે છે, આપણું રક્ષણ કરે છે। ત્યાર પછી છે જ સે જગ, જગ એટલે જગ। જગ પણ બધાના ઘરમાં હશે, બરાબર? તેનો શું ઉપયોગ થાય છે ખબર છે ને? પાણી ભરવા માટે। ત્યાર પછી છે જ સે ઝરના, ઝરના એટલે ઝરણું, બરાબર છે? તમને ખબર છે આહવા ડાંગ જેવા વિસ્તારોમાં સરસ મજાના પર્વત પરથી સરસ મજાના ઝરણા ખડખડ કરતા વહેતા હોય। બાળ મિત્રો, તમે આ ઝરણાનું પાણી પીજો, ખૂબ મીઠું હોય છે એનું પાણી। ત્યાર પછી જોઈએ તો ટ સે ટમટમ, ટમટમ એટલે ઘોડાગાડી। તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, આ ટમટમ એટલે ઘોડાગાડી, એ યાદ રાખવાનું છે આપણે કે ટમટમ એટલે શું? તો ઘોડાગાડી। ત્યારબાદ આવે છે થ સે ઠઠેરા, ઠઠેરા એટલે કંસારો। આ પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે, બરાબર? તો એ પણ ધ્યાન આપીશું કે ઠઠેરા એટલે કંસારો। ત્યાર પછી જોઈએ તો દ સે ડમરું, ડમરું એટલે ડમરું। ખબર છે વિદ્યાર્થી મિત્રો, શંકર ભગવાનના હાથમાં શું હોય? ડમરું હોય, બરાબર ને? પછી બીજા કોના હાથમાં ડમરું હોય? મદારીના હાથમાં ડમરું હોય, ડમરું વગાડી ખેલ બતાવે છે। ત્યાર પછી છે ઢ સે ઢકના, ઢકના એટલે ઢાંકણું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ ઢાંકણુંનો ઉપયોગ કોણ કરે છે? મમ્મી સરસ મજાની રસોઈ બનાવે છે ત્યારે મમ્મી બધી રસોઈ ઉપર એ ઢાંકણ ઢાંકે છે, જેથી આપણી રસોઈ જે બનાવી હોય છે એમાં કંઈ કચરું કે કંઈ જીવાટ ના પડે। ત્યાર પછી જોઈએ તો અણસે બાણ, બાણ એટલે બાણ, બરાબર? આ લોકડાઉનમાં ઘણા બધા બાળ મિત્રોએ રામાયણ અને મહાભારત જોઈ જ છે, બરાબર ને? તો રામાયણ અને મહાભારતમાં આપણે બધાએ જોયું છે કે બાણથી યુદ્ધ લડાય છે, એટલે બધાએ બાણ તો જોયા જ છે। ત્યાર પછી છે ત સે તલવાર, તલવાર એટલે તલવાર, બરાબર બાળ મિત્રો? તલવાર પણ બધાએ જોયો જ છે રામાયણ અને મહાભારતમાં। ત્યાર પછી છે થ સે થન, થન એટલે આંચળ, આંચળ એટલે ગાય અને ભાઈ ભેંસ જે હોય છે એના આંચળ હોય છે એને આપણે હિન્દીમાં થન કહીશું। ત્યારબાદ આવે છે દસે
दरवाजा, दरवाजा એટલે દરવાજો, બરાબર. આપણે ઘરમાં ના હોઈએ, આપણે બહાર ગામ જઈએ ત્યારે આપણા ઘરની કિંમતી વસ્તુઓની રક્ષા કોણ કરે? આગળ અને પાછળ જે દરવાજો હોય છે ને, એ આપણા ઘરની અને ઘરમાં રહેલા સામાનની રક્ષા કરે છે. ત્યાર પછી છે ધસે ધજા. ધજા એટલે ધજા. ધજા ક્યાં જોવા મળે છે? મંદિર ઉપર, બરાબર ને. ત્યાર પછી જોઈએ તો નસે નળ. નળ એટલે નળ, બરાબર ને. બધાના જ ઘરમાં નળ હોય છે, બરાબર ને. નળમાંથી શું આવે છે? પાણી, બરાબર ને. જે પાણી આપણને ઘર વપરાશમાં ઉપયોગી થાય છે. તો જોયું બાળ મિત્રો, આજે આપણે વ્યંજન શીખ્યા, બરાબર. આજે આપણે આટલા વ્યંજન શીખ્યા. હવે બાકીના બીજા વ્યંજન આપણે બીજા નેક્સ્ટ પીરિયડમાં શીખીશું. ઓકે, થેન્ક યુ.